નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી અને હું મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું। આજે હું શીખવાડીશ કે એન્ડ્રોઈડ મોબાઈલ ઉપરથી યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી શકાય। મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને આગળ શેર કરજો। તો ચાલો મિત્રો વિડીયો જોઈએ। યુટ્યુબ ચેનલ બનાવવા માટે મિત્રો આપણે યુટ્યુબમાં જઈશું। અહીંયા લોગો ઉપર ક્લિક કરવાનું, પછી યોર ચેનલમાં ઓકે કરવાનું। અહીંયા મિત્રો તમારે જે ચેનલનું નામ લખવું હોય એ લખી શકો છો। તમારે જે ચેનલનું નામ રાખવું હોય તે રાખી શકશો। હું અહીંયા રાખું છું ટેકનિકલ દશરથ। અહીંયા ક્રિએટ ચેનલ પર ઓકે કરી દેવાનું। તમારી ચેનલ બની ગઈ મિત્રો। અહીંયા લોગો પર ફરી ક્લિક કરવાનું, યોર ચેનલ્સમાં જવાનું, અહીં સેટિંગમાં ઓકે આપી આ ડિસ્ક્રિપ્શનમાં તમારે જેના વિશે ચેનલ છે તે લખી શકશો। તમારે કોઈ બી રીતે જે લખવું હોય તે લખી શકશો। અહીં તમારે તમારા સબસ્ક્રાઈબ કરેલી ચેનલ પ્રાઇવેટ રાખવી તો પ્રાઇવેટ રાખી શકશો। તમારી પ્લેલિસ્ટ પ્રાઇવેટ રાખવી તો પ્રાઇવેટ રાખી શકશો, ચાલુ રાખવી તો ચાલુ રાખી શકશો। મિત્રો, તો આવી રીતે યુટ્યુબની ચેનલ એન્ડ્રોઈડ મોબાઈલ પર બનાવી શકાય। વિડીયો જોવા બદલ મિત્રો આભાર।